શ્રી એમએમબી સાર્વજનિક કન્યા વિદ્યાલયમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 9 ગુજરાતીની અંદર આપણે એકમ 4 જે છે એની અંદર આપણે સમાસ વિશે જોઈએ છીએ. તો સમાસની અંદર આપણે સમાસ એટલે શું, સમાસના પ્રકારોની આપણે ચર્ચા કરીએ છીએ. અહીંયા ધોરણ 9ની અંદર આમ તો કુલ સમાસના 4 પ્રકાર છે. દ્વંદ્વ સમાસ, તત્પુરુષ સમાસ, મધ્યમપદરૂપી સમાસ, ઉપપદ સમાસ, કર્મધારય સમાસ, બહુવિગ્રહી સમાસ અને દ્વિગુ સમાસ. પરંતુ આપણે અહીંયા ધોરણ 9ની અંદર 4 સમાસનો અભ્યાસ કરવાનો છે સમાસના પ્રકારોમાં. એમાં પહેલો પ્રકાર આપણે દ્વંદ્વ સમાસ જે છે એના વિશે આપણે અભ્યાસ કરી લીધો છે. તત્પુરુષ સમાસ વિશે પણ આપણે અભ્યાસ કરી લીધો છે. આજે આપણે ધોરણ 9ની અંદર જે 5 સમાસના પ્રકારની અંદર જે આપણો ત્રીજો પ્રકાર જે છે એના વિશે આપણે અભ્યાસ કરવાના છીએ. એનું નામ છે કર્મધારય સમાસ. કર્મધારય સમાસ કોને કહેવામાં આવે છે તો એના વિશે આજે આપણે ચર્ચા કરીશું મિત્રો. કર્મધારય સમાસની અંદર કે આ સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ જે બે પદ આપેલા હોય છે, પૂર્વપદ અને ઉત્તરપદ, એમાં પહેલી વિભક્તિ સંબંધીથી જોડાયેલો હોય છે, તેમાં એક પદ વિશેષણ અને બીજું પદ વિશેષ્ય હોય છે. આ સમાસની અંદર જે પૂર્વપદ અને ઉત્તરપદ આપેલા હોય છે એ કે પહેલી વિભક્તિથી જોડાયેલા હોય છે, બરાબર. અને તેમાં આ જે બે પદ જે છે પૂર્વપદ ને ઉત્તરપદ, એમાંથી એક પદમાં વિશેષણ હોય છે અને બીજું પદ હોય છે વિશેષ્ય હોય છે. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે વિશેષણ એટલે કે જેની કોઈ ગુણને લીધે વિશેષતા દર્શાવવામાં આવે તે વિશેષણ, જેના કોઈ ગુણ હોય એના લીધે એમાં વિશેષતા દર્શાવવામાં આવે તે વિશેષણ, અને વિશેષ્ય એટલે કે જેના વિશે કહેવામાં આવ્યું હોય તે પદ હોય એને વિશેષ્ય કહેવામાં આવે છે, બરાબર. જેના વિશે કહેવામાં આવ્યું હોય અને તે પદ વિશેષ્ય છે એને કે આપણે આ જે કર્મધારય સમાસ જે છે એની અંદર પૂર્વપદ અને ઉત્તમ પદ હોય છે, પહેલી વિભક્તિ સંબંધથી જોડાયેલા હોય છે, એમાં એક પદ વિશેષણ હોય છે અને બીજું પદ જે હોય છે એ વિશેષ્ય હોય છે, બરાબર. એમાં વિશેષણ એટલે કે જેનો કોઈ ગુણને લીધે એમાં વિશેષતા દર્શાવવામાં આવે તેને વિશેષણ કહેવામાં આવે છે. વિશેષ્ય એટલે કે જેના વિશે કહેવામાં આવ્યું હોય તે પદને વિશેષ્ય કહેવામાં આવે છે, જે આપણે ઉદાહરણ દ્વારા સમજીશું જેના કારણે આપણને વધારે ખ્યાલ આવશે. હવે મિત્રો, દાખલા તરીકે ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે મહાદેવ, બરાબર. મહાન એવા દેવ, મહાન એટલે વિશેષણ, દેવ એટલે વિશેષ્ય, બરાબર. પછી મહોત્સવ, મહાન એવો ઉત્સવ, એટલે મહાન જે છે વિશેષણ અને ઉત્સવ જે છે વિશેષ્ય. એવા ઘણા બધા ઉદાહરણ છે એમાં. દાખલા તરીકે પરદેશ છે, પર એવો દેશ. પછી દીર્ઘ દ્રષ્ટિ એટલે કે દીર્ઘ એવી દ્રષ્ટિ. પરમ મિત્ર, પરમ એવો મિત્ર. સર્જન, સારો જન એટલે સારો માણસ. અધમૂવ એટલે કે અડધો મરેલો. પછી અણમણ, અધમણ એટલે કે અડધો મણ. પછી કે મહાશાળા, મહાન એવી શાળા. વરદાન એટલે કે શ્રેષ્ઠ એવું વરદાન. મહાસિદ્ધિ એટલે કે મહાન એવી સિદ્ધિ. તીર્થોત્તમ એટલે કે ઉત્તમ એવું તીર્થ. જ્ઞાનબળ, જ્ઞાન એ જ બળ. નરસિંહ, સિંહ જેવો નર. મધ્યરાત્રિ, મધ્ય એવી રાત્રિ. સુરસ સ્વર એટલે સારો સ્વર. દુકાળ એટલે કે દુષ્ટ એવો કાળ. જ્ઞાનસાગર એટલે જ્ઞાનરૂપી સાગર. અધખુલ્લી એટલે અડધી ખુલ્લી. પરમાર્થી એટલે પરમર્થી. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે આપણે જેટલા તમને ઉદાહરણ આપણે જોયા એની અંદર કે આપણે ખાસ કરીને કે જે સમાસની અંદર કે જે પૂર્વપદને ઉત્તરપદ હોય છે એ પહેલી વિભક્તિ સંબંધી સાથે કે પહેલી વિભક્તિના સંબંધથી જોડાયેલું હોય છે, એમાં એક પદ વિશેષ હોય છે અને બીજું પદ જે હોય છે એ વિશેષ્ય હોય છે. વિશેષણ એટલે કે કોઈ પણ ગુણને લીધે એમાં વિશેષતા દર્શાવવામાં આવે છે તે વિશેષણ, અને જેના વિશે કહેવામાં આવ્યું એ વિશેષ હોય છે, બરાબર. જે આપણે ઉદાહરણ દ્વારા કે આપણે સમજ્યું. દાખલા તરીકે બીજા ઉદાહરણ આપણે જોઈએ કે આપણે ખાસ કરીને જોઈએ છે બીજા ઉદાહરણની અંદર આપણે જોઈએ કે આયુધારા, બરાબર. આયુધારા એટલે કે આયુષ્યરૂપી ધારા.
આપણે વાક્યના રૂપે આપણે જોવું હોય કે એની આયુધારા હજી વહે છે, બરાબર. અને આયુધારાની ચેન્ડરલાઈન આપેલી હોય એટલે કે આપણે સમજી લેવાનું કે આ કયો કર્મધારય છે, તો એટલે કે આયુ રૂપી ધારા એ તે વિશ્વવાળી, વિશ્વવાળીએ સુફલિત કરવા નસ નસથી રસ અર્પ્યા, બરાબર. વિશ્વવાળીએ સુફલિત કરવા નસરૂપી નસ નસ નસથી રસ અર્પ્યા એટલે કે વિશ્વવાળી જે શબ્દ જે છે વિશ્વરૂપી વાળી. એવી રીતે ત્રીજું ઉદાહરણ આપણે લઈએ, દાખલા તરીકે બીજું ઉદાહરણ આપણે એવું લઈએ કે પછી દારિદ્ર ખોવા દાસનું સોમદ્રષ્ટિ સામે કરી, બરાબર. પછી દારિદ્ર ખોવા દાસનું સોમદ્રષ્ટિ સામે કરી, સોમદ્રષ્ટિ એટલે કે સોમ એટલે કે ચંદ્ર જેવી શીતળ દ્રષ્ટિ કરી, બરાબર. એવા ઘણા બધા ઉદાહરણો છે. ઘનશ્યામ એટલે કે ઘન એટલે વાદળ જેવો શ્યામ, મધ મીઠું મધ જેવું મીઠું, પવન વેગ પવન જેવો વેગ, વજ્રલેપ એટલે વજ્ર જેવો લેપ, ચરણ કમળ એટલે કમળ કમળ જેવું ચરણ. પછી તમને પછી હૈયા સગડી એટલે હૈયારૂપી સગડી, સંસાર સાગર સંસારરૂપી સાગર, જ્ઞાનદીપ એટલે જ્ઞાનરૂપી દીપ. પછી ફૂરડા કંટોરી એટલે ફૂરડારૂપી કટોરી, જીવન વન એટલે જીવનરૂપી વન, વદન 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 કમળ એટલે કે વદન રૂપી કમળ, બરાબર. તો આ જે બધા આ જે આપણે ઉદાહરણો જોયા એ આપણે કર્મધારય હોય છે એટલે કે કર્મધારય જે છે સમાસ એની અંદર કે વિશેષણ અને વિશેષ્ય આ બંને પ્રકારો અંદર હોય છે અને એ પહેલી વિભક્તિ કે જોડાયેલા હોય છે અને એના કારણે કે કોઈ પણ એક જે એનું પદ જે છે એમાં વિશેષતા દર્શાવવામાં આવે છે અને એક પદ હોય છે એને વિશેષણ બતાવવામાં આવતું હોય છે અને આ રીતે કે કર્મધારય સમાસ બનતો હોય છે. જે મિત્રો આપણને આના વિશે ખૂબ જ કે ખ્યાલ આવી ગયો હશે, આપણે ઉદાહરણ રૂપી સમજ્યા એટલે આપણને બહુ ખ્યાલ આવી ગયો હશે. હું માનું છું ત્યાં તમને કે આવો કોઈ પણ પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય અથવા કે કોઈ વાક્ય પૂછાય તો તમે આવી રીતે ઉદાહરણ રૂપે કે જે આપણે શબ્દો સમજ્યા તો એના ઉપરથી આપણને કે ખ્યાલ આવી શકે, બરાબર. એટલે હંમેશા કે જ્યારે કોઈ પણ સમાસનો જ્યારે આપણે વિગ્રહ કરતા હોઈએ છીએ અને એ વિગ્રહની અંદર જો આપણને વિગ્રહ ખબર પડી જાય એની અંદર અને એની અંદર કે વિગ્રહમાં કઈ વિભક્તિ લાગેલી છે, બરાબર, એ આપણને કે ખ્યાલ આવી જાય તો સમાસના જે પ્રકારો જે છે એ આપણા માટે કે સરળ બની જતા હોય છે. આપણને મિત્રો આજે કર્મધારય વિશે શબ્દ પડી ગઈ છે. સમાસના આપણે ત્રણ પ્રકાર જોયા. આમ તો સમાસના આપણે જોઈએ છીએ તો કે ટોટલ સાત પ્રકાર છે. એમાંથી આપણા ધોરણ નવની અંદર ત્રણ પ્રકારો જોવાના, પહેલાં સોરી આપણે ચાર પ્રકારો જોવાના છે. દ્વંદ્વ સમાસ, તત્પુરુષ સમાસ, ઉપપદ અને કર્મધારય. એમાં આપણે કે દ્વંદ્વ સમાસ, તત્પુરુષ સમાસ અને કર્મધારય સમાસ વિશે આપણે અભ્યાસ કરી લીધો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ઉપપદ સમાસ વિશે અભ્યાસ કરીશું. અસ્તુ, જય હિન્દ.